सर्व मंगल मांगल्ये शिवे सर्वार्थ साधिके शरण्ये त्र्यंबके गौरी माँ नारायणी नमोस्तुते। जडेश टीवी नी अंदर आप सौ मित्रजनों हार्दिक स्वागत है। हूँ छू आचार्य प्रशांत त्रिवेदी ने अत्यारे हाल आ प्रिय एवा जगदंबाना श्रेष्ठ दिवसों चाली रहा है। चैत्र मासनी अंदर आठमना पर्व निमित्ते भाविक भक्तों ने जगदंबा ने प्रसन्न करवा माटे कया रीतना प्रयोगों करवा ते हूँ लईने आव्यो छूं आपनी पासे। तो अहींया चैत्र नवरात्रिनी अंदर अत्यारे हाल चैत्र मासनी नवरात्रि चाली रही है त्यारे मुख्यत्वे भारतीय वर्षनी अंदर आपणे बार मास बतावेला छे तेनी अंदर पण आ चैत्र मास ते जगदंबानो प्रिय मास बतावेलो छे। आम तो मुख्यत्वे चार नवरात्रिओ बतावेली छे के अहींया सौ प्रथम बतावी आशो नवरात्रि जे शारदीय नवरात्रि कहेवामां आवे छे। त्यार पछी बतावी पौष मासनी नवरात्रि जेने शाकंभरी नवरात्रि पण कहेवामां आवे छे। त्यार पछी अषाढ़ मासनी नवरात्रि बतावी तेने गुप्त नवरात्रि पण कहेवामां आवे छे। ने अत्यारे हाल जे चैत्र मासनी नवरात्रि चाली रही छे ते नवरात्रिने देवीय नवरात्रि कहेवामां आवे छे। कारण आ नवरात्रिनी अंदर देवो पण मां जगदंबानी उपासना करे छे अने पोतानी जगदंबानी उपासना करी अने श्रेष्ठ वरदानोनी प्राप्ति करे छे। कारण ज्यारे आशो मासनी नवरात्रि आवे छे ते समयनी अंदर देवो पढ़ेला होय छे एटले मात्र ने मात्र मनुष्य जनो ते नवरात्रिनी अंदर जगदंबानी उपासना करी ते जगदंबाने प्रसन्न करवा माटे अवनवा प्रयोगो करता होय छे। पण तो आ तो जे चैत्र मासनी नवरात्रि बहु श्रेष्ठ नवरात्रि बतावेली छे तेनी अंदर मनुष्य तो खरा पण अहींया देवो पण आ नवरात्रिनी अंदर दिव्य उपासनाओ करे छे। अहींया आ नवरात्रिनी अंदर भाविक भक्तोए केवा प्रयोगो करवाथी माँ जगदंबा अपना पर प्रसन्न थई महाकाली महालक्ष्मी ने माँ सरस्वती त्रणे स्वरूपनी अहींया ज्यारे रचना थाय त्यारे जगदंबानुं प्रागट्य थाय तेवा जगदंबा तमने शुभ फळ प्राप्त करावे। तो आ चैत्र मासनी अंदर पवित्र आठमनी तिथि अहींया आठमना दिवसे तारीख 13/4/2019 ने शनिवारना दिवसे सवारे 8:58 पछी पुष्य नक्षत्रनुं ते दिवस आठमनी पवित्र तिथिनी अंदर आगमन थाय छे। तो ते दिवसे भक्तजने अहींया माताजीने प्रसन्न करवा माटे अने तमारी इच्छा पूर्ण करवा माटे एक श्रेष्ठ प्रयोग छे के जे करवाथी आपणी दरेक इच्छाओ जगदंबामां परिपूर्ण करे छे भगवती। तो सवारे स्नान आदि कर्म कर्या पछी पवित्र वस्त्रो धारण कर्या पछी ए दिवसे सवारे एक पीळो कागळ लेवानो छे। त्यार पछी ते पीळा कागळने सौ प्रथम ओम गम गणपते नमः लखी अथवा श्री गणेशाय नमः लखी ने नीचे ओम एम रेम क्लेम चामुंडाय विच्चे अथवा अपना कुळदेवीनुं नाम ओम अंबिकाय नमः अपना जे पण कुलदेवीनું નામ હોય તે નામને સંબોધન કરી અને ત્યાર પછી તેની નીચે કુળદેવીનું નામ લખવાનું અને આપની જે પણ અધૂરી ઈચ્છાઓ છે તે સાત ઈચ્છાઓ લખવાની છે તેની અંદર અને ત્યાર પછી સાત ઈચ્છાઓ લખ્યા પછી તે કાગળની અંદર પાંચ કંકુના તિલક કરવાના છે। પાંચ કંકુના તિલક કર્યા પછી સરખી રીતે તે કાગળને ગોળ વાળી અને ચોરસ વાળી અને બિલકુલ તેની ઉપર નળાશ્રી બાંધી અને આપે અહીંયા જગદંબાના ચરણકમળની અંદર માતાજીની પ્રતિમા હોય કે ફોટો હોય તેની આગળ મૂકી અને માતાજીને પ્રાર્થના કરવાની છે કે હે માં આ સંકલ્પો મેં આપની પાસે મૂક્યા છે, મારા સંકલ્પો આપ પરિપૂર્ણ કરનાર બનજો અને ત્યાર પછી તે કાગળની ચિઠ્ઠીને માતાજી આગળ મૂકી અને ત્યાર પછી ત્યાં જ રહેવા દેવાની છે અને સાંજના સમયે સંધ્યાકાળ પૂર્વે પહેલા તે કાગળને કોઈ વહેતા જળની અંદર કોઈ સિક્કા સાથે 1, 5 કે 10 રૂપિયાના સિક્કા સાથે વહેતા જળની અંદર પધરાવાથી માં જગદંબા આપના ઈચ્છિત રૂપી સંકલ્પોને 100% પરિપૂર્ણ કરશે અને આ કરવાથી તમારા સંકલ્પો ચોક્કસ 3 માસ 6 માસ અથવા 1 વર્ષની અંદર પરિપૂર્ણ થશે।
तो अहीं मैं आपने एक सरस प्रयोग समझाव्यो। हवे एक बीजो श्रेष्ठ प्रयोग छे के जे प्रयोग करवा दे बहनों ये प्रयोग करवानो छे अने अपना गृहनी अंदर शुभ व्यापारनी अंदर शुभ लक्ष्मीनु आगमन थाय छे तेवो एक बीजो प्रयोग हूँ आपनी पासे लईने आव्यो छु के सवारना समय आठमना दिवसे आपणे 9 वागे सवारे स्नानादि कर्म कर्या पछी श्रेष्ठ वस्त्रो धारण कर्या पछी आपणे जगदंबाना चरण कमळनी अंदर बेसी अने माताजीनी आगळ प्रार्थना करवानी छे यथाशक्ति અને ત્યાર પછી માતાજીને પ્રિય એવા 16 શણગારો બતાવ્યા છે તેની અંદરથી કોઈ પણ એક પ્રિય શણગારની વસ્તુ લેવી છે આપણે તે આપણે 8 વસ્તુઓ લેવાની છે એક સરખી દાખલા તરીકે તમે કોઈ પણ વસ્તુ લો દાખલા તરીકે આપણે એક ચાલનાનું પેકેટ લેવું છે એવા 8 ચાલનાના પેકેટ લેવા છે અથવા કોઈ બંગડી લેવી છે અથવા કોઈ સૌભાગ્ય વસ્ત્ર કેતા બ્લાઉજ પીસ અથવા કોઈ પણ શ્રેષ્ઠ વસ્ત્રુ સૌભાગ્યની લીધા પછી માતાજીના ચરણકમળની અંદર તેને મૂકી અને ત્યાર પછી તેની કંકુને ચોખા વડે પૂજા કરવાની અને ત્યાર પછી 8 કુવારી બાળાઓને ઘરે જઈ અથવા આપણા ઘરે બોલાવી તેને ચાલનો કરવાનો છે અને ચાલનો કર્યા પછી તેના જમણા પગની અંદર આપણે અંગૂઠાનું પૂજન કર્યા પછી તે સૌભાગ્ય વસ્તુ તે સૌભાગ્ય શણગારની વસ્તુઓ આપણે તે બાળાને આપીએ તો આપણા ઘરની અંદર શુભ વેપારની અંદર શુભ લક્ષ્મીનું આગમન થાય છે અને આપણા ઘરની અંદર 9 જગદંબાઓ પ્રથમમ શૈલપુત્રી ચ દ્વિતીયમ બ્રહ્મચારિણીમ તૃતીયમ ચંડઘંટેતિ કુષ્માંડે ચતુર્થકમ પંચમમ સ્કંદમાતિ ચ ષષ્ઠમ કાત્યાયનીમેવ ચ સપ્તમ કાલરાત્રિ ચ મહાગૌરી ચાષ્ટમમ નવમમ સિદ્ધદાત્રી ચ નવ દુર્ગા પ્રોક્તાઃ આ 9 જગદંબાઓ આપણા પર પ્રસન્ન રહે છે અને અહીંયા 9 રાત્રિનું શુભ ફળ પ્રાપ્ત થાય છે માટે મારી વિનંતી છે કે આપની બહેનો આ શુભ પ્રયોગને કરજો જેથી શુભ લક્ષ્મીનું આગમન આપના ગૃહની અંદર થાય અને તે લક્ષ્મી તમારા ઘરની અંદર સ્થિર બને એ સાથે મેં આપને બીજો પણ પ્રયોગ જણાવ્યો એ સિવાય જે પતિ પત્ની વચ્ચે ઈચ્છિત સંકલ્પની કૃપા પ્રાપ્ત થાય અને જગદંબા તમારા સંકલ્પો પરિપૂર્ણ કરે તે માટે એક શ્રેષ્ઠ પ્રયોગ લઈને હું આવ્યો છું આપની પાસે કે આઠમના દિવસે સંધ્યાકાળના સમયની અંદર પતિ પત્નીએ પોતાના ઈચ્છિત સંકલ્પોને પરિપૂર્ણ કરવા માટે પતિ અને પત્ની વચ્ચે શ્રેષ્ઠ પ્રીતિ અને પ્રેમ સંપાદન રહે તેમજ બંને જણા શ્રેષ્ઠ પ્રગતિના શિખરો સર કરે તે માટે એક શ્રેષ્ઠ પ્રયોગ છે કે સંધ્યાકાળના સમયની અંદર આજુબાજુ કોઈ જગદંબાનું મંદિર હોય તો ત્યાં જઈ બંને જણાએ લીલું શ્રીફળ લેવાનું છે લીલા શ્રીફળની અંદર કંકુ વડે ત્રિશુળથી ચાલનો કરવાનો છે ત્રિશુળ બનાવવાનું છે શ્રીફળ ઉપર અને ત્યાર પછી બંને જણાએ માતાજી આગળ પ્રાર્થના કરવાની છે મને માં ઓમ ઐમ રીમ ક્લીમ ચામુંડાઈ વિચે મિત્રજનો ફરીથી હું આપને એક બીજી વખત આ મંત્ર બોલીશ ઓમ ઐમ રીમ ક્લીમ ચામુંડાઈ વિચે આ મંત્રો તમારે બોલી અને માતાજી આગળ પ્રાર્થના કરવી છે કે હેમા અમે પતિ પત્ની બંને જણા શ્રેષ્ઠ પ્રગતિના શિખરો સર કરીએ તેવી તમે કૃપા કરજો આ પ્રાર્થના કરી અને શ્રીફળ માતાજીના ચરણકમળમાં પધરાવવામાં આવે તો અહીંયા ઘરની અંદર બાળકોનો વિકાસ અને તેમજ પતિ પત્નીનો વિકાસ તેમજ ઈચ્છિત મનોકામના તે બંને પાત્રોની પરિપૂર્ણ થાય છે અવનવા પ્રયોગો મેં આપને જણાવ્યા પણ આપણા ઘરની અંદર સુખ શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ માટે ઘણા લોકો મને કહેતા હોય છે કે શાસ્ત્રીજી અમારા ઘરની અંદર શ્રેષ્ઠ ધન અમે ગમે એટલું કમાવીએ પણ અમારા ઘરની અંદર તે ધન ટકતું નથી સ્થિર રહેતું નથી તો આવા અવનવા કળિયુગની અંદર ઘણા બધા અહીંયા માણસોના પ્રશ્ન હોય છે તો તે પ્રશ્નને હું દૂર કરવા માટે તેનો જવાબ આપવા માટે આજે આવ્યો છું તો તમે તમારા ઘરની અંદર શુભ લક્ષ્મી અને સ્થિર લક્ષ્મી રાખવા માગો છો તો તમારે એક શ્રેષ્ઠ પ્રયોગ કરવાનો છે કે તમારા ઘરની અંદર શુભ લક્ષ્મીનું આગમન થાય તો તે પ્રયોગ કેવો છે બહુ સરળ રીતનો પ્રયોગ છે કે જે કરવાથી વ્યક્તિને કોઈ મંત્ર કે જાપ કરવાની જરૂર નથી માત્ર ને માત્ર
कोई गरीब व्यक्ति पण करे छे अने कोई श्रेष्ठ गर्भ श्रीमंत के धनाट्य पण व्यक्ति ते प्रयोग करी शके छे अने मां लक्ष्मीजी नुं आगमन आपना घरनी अंदर थाय छे अने आ पवित्र दिवस के अहींया 13 तारीखना दिवसे अहींया पुष्य नक्षत्र छे अने पुष्य नक्षत्र ते नक्षत्र बड़वान बतावेलू छे अने लक्ष्मीजी नुं प्रिय नक्षत्र छे 27 નક્ષત્રની અંદર જો સિંહ જેવું બળવાન નક્ષત્ર હોય તો પુષ્ય નક્ષત્ર છે જેમ આપણે જોઈએ પ્રાણીઓની અંદર સ્ત્રી સિંહ તે બળવાન પ્રાણી બતાવ્યું છે બરાબર તો અહીંયા નક્ષત્રોની અંદર શ્રેષ્ઠ પુષ્ય નક્ષત્ર છે તે બળવાન છે તે નક્ષત્રની અંદર કરેલા ધર્મરૂપી કાર્યો લાવેલું કોઈ યંત્ર તે ટકાઉ શ્રેષ્ઠ અને લાભકારી નીવડે છે અને આ દિવસે તમારા ઘરની અંદર ઘરના મુખ્ય ઉમરા પર બે બાજુ કંકુના સ્વસ્તિક કરવા છે આપણે સ્વસ્તિક કેતા સાથિયા કરવાના છે કંકુના અને સાથિયા કર્યા પછી ત્યાર પછી બંને બાજુ એક મીઠાનો ગાંગડો અને એક હળદરનો ગાંગડો એક સાથિયા પર અને બીજા સાથિયા પર એક મીઠાનો અને એક હળદરનો ગાંગડો મૂકવાનો છે અને ત્યાર પછી તેને નમસ્કાર કરવાના છે અને નમસ્કાર કર્યા પછી તમારે તે સાથિયા ઉપર મીઠાનો ગાંગડો અને હળદરનો ગાંગડો સવારથી મૂક્યા પછી બીજા દિવસે સવારે લેવાનો છે આવું કરવાથી માં લક્ષ્મીજી આપણા ઘરની અંદર નિવાસ કરશે અને તમારા ત્યાં શુભ અને સ્થિર લક્ષ્મીનું સદાય માટે આગમન રહેશે અને ત્યાર પછી તમારા ઘરની અંદર સ્થિર લક્ષ્મી પ્રાપ્ત રહેશે તમારી લક્ષ્મી સ્થિર બનશે આ પવિત્ર દિવસે આપે પુષ્ય નક્ષત્ર અને શનિવાર અને શુદ્ધ આઠમ બધા શ્રેષ્ઠ યોગોનું જ્યારે સમન્વય થયા છે ત્યારે આપે એક મંત્ર હું આપું છું તે મંત્ર કરવાથી ત્રણે દેવીની આપણા પર શ્રેષ્ઠ કૃપા રહેશે જેવી કે મહાકાલી મહાલક્ષ્મી અને મહાસરસ્વતી તો પ્રથમ મંત્ર કે નવાણ મંત્ર કે જે મંત્ર આ જગતની અંદર ગુપ્ત બતાવવામાં આવ્યો છે શ્રેષ્ઠ બતાવવામાં આવ્યો છે મહામંત્ર છે શ્રેષ્ઠ મંત્ર સર્વોપરી મંત્ર છે જેનું નામ છે ઓમ ઐમ રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે ઓમ ઐમ રીમ ક્લીમ આ ત્રણ બીજ બતાવ્યા છે એમ મહાકાલી રીમ મહાલક્ષ્મીની ક્લીમ મહાસરસ્વતી કે આ ત્રણ સ્વરૂપ અને ચામુંડાય વિચ્ચે નવાણ મંત્ર આ મંત્ર કરવાથી તે દિવસે તમારા ઘરની અંદર કોઈ પણ અરિષ્ટ શક્તિનો વાસ હોય તે વાસ દૂર થાય છે તેમજ તમારા ઘરની અંદર અશુભ નેગેટિવ ઉર્જા હોય તે નેગેટિવ ઉર્જા દૂર થાય અને શુભ ઉર્જાની પ્રાપ્તિ થાય છે ત્યાર પછી કીધું કે તમારા ઘરની અંદર શુભ મંગલકારી કાર્યોનો ઉદભવ થાય છે તેમજ આ મંત્ર કરવાથી તમારા ઘરની અંદર જગદંબાની કૃપા અને પ્રીતિ પ્રસન્નતા પ્રાપ્ત થાય છે બીજો મંત્ર છે ઓમ શ્રીમ રીમ શ્રીમ કમલે કમલાલયે પ્રસિદ્ધ પ્રસિદ્ધ શ્રીમ રીમ શ્રીમ મહાલક્ષ્મી નમઃ અથવા આ મંત્ર કરવાથી મા લક્ષ્મી અષ્ટલક્ષ્મીનું આગમન આપના ઘરની અંદર થાય છે તેમજ આપના ધંધાની અંદર નોકરી અંદર ને વેપારની અંદર ઉત્તરોત્તર શુભ લક્ષ્મીનું આગમન થાય છે તેમજ તમારું અકલ્પનીય દ્રવ્ય લાભ પણ પ્રાપ્ત થાય છે